હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો ઘઉંના લોટનો શીરો. આ શીરો આપણે ખાંડ વગર ગોળના ઉપયોગથી બનાવીશું. શિયાળામાં આ રોજ બનાવીને ખાઈ શકાય એવો અને ડિલિવરી પછી પણ આપવામાં આવતો હોય છે. જે પ્રસૂતા છે એને આ શીરો અચૂક આપવામાં આવતો હોય છે સવારમાં. તો આજે આપણે આ શીરો બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જાડો લોટ હોય તો 1 વાટકી જાડો લોટ લેવાનો. અત્યારે મારી પાસે ઝીણો હતો એટલે ઝીણો લોટ અને અડધો વાટકો ઝીણો લોટ અને અડધો વાટકો રવો લઉં છું. ટોટલ 1 વાટકી એને કરવાનો છે. તમારા પાસે જો ઘઉંનો કરકરો લોટ હોય તો એ જ લેવાનો છે. સામે એટલું જ ઘી અને એટલો જ ગોળ લેવાનો છે. ત્રણેયનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. ઘી થોડું ઓછું લેશો તો ચાલશે. ઘી પોણી વાટકી જેવું ચાલશે લોટ કરતાં. હવે આપણે એક પાણી પહેલાં ગોળનું તૈયાર કરવાનું છે. તો એના માટે હું ગોળ લઉં છું. જેટલો આપણે ગોળ લઈએ છીએ એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે. અત્યારે હું માપ કરીને જ લઉં છું. જે વાટકીથી માપ કર્યો છે એ સેમ વાટકી આપણે યુઝ કરવાના છે. તો આપણે 2 વાટકી પાણી લીધું છે. હવે આપણો જે ગોળ છે એ આની અંદર આપણે મિક્સ કરી દેવાનો છે. આ શીરો એટલો ટેસ્ટી લાગે ને કે એમનેમ જ તમને શિયાળામાં ઓછી ભૂખ કે લાગી હોય ક્યારેક તો તમે એમનેમ પણ બનાવીને સવારમાં નાસ્તામાં પણ ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે. હવે આપણે આ ગેસ પર આને ઉકળવા મૂકવાનું છે. આપણો જે ગોળ છે એ મેલ્ટ થાય અને પાણી ગરમ થાય એટલું જ કરવાનું. આની કોઈ ચાસણી કે નથી બનાવવાનું. આનું ખાલી ગોળવાળું પાણી જ તૈયાર કરવાનું છે. અને આ પાણી ખાલી ગરમ થઈ જવું જોઈએ. પછી ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને બધો જ આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. આપણે એને બીજા ગેસ પર લઈ લીધું છે અને આપણું ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર મેં 4-5 અધકચરી ખાંડેલી એલચી લઈ લીધી છે. આ રીતે ફ્રેશ એલચી લેવાથી આની સરસ ફ્લેવર આવે છે. તમારે એવી રીતે ના લેવી હોય તો તમે એલચી પાવડર પણ લઈ શકો છો. તો એલચી પાવડરને અત્યારે પાણીમાં મિક્સ કરવાની જરૂર નથી. હવે આપણો ગેસ બંધ કરી દીધો છે અને આને સાઈડમાં મૂકી દેવાનું છે. ત્યાર પછી આપણે હવે શીરો બનાવવાની તૈયારી કરીશું. તો એના માટે એક કઢાઈની અંદર મેં ઘી લીધું છે. અત્યારે જોઈ શકો છો તમે મેં એમાંથી પણ 1-2 ચમચી જેટલું ઘી રહેવા દીધું છે. આગળ જરૂર લાગશે તો આપણે એડ કરશું. ઘીને થોડીવાર ગરમ થવા દેવાનું છે. જો ઘઉંનો જાડો લોટ લેશો તો આટલું ઘી જ હોઈ જશે. ને ઘણાને એકદમ ઘીવાળો શીરો ગમતો હોય તો એના માટે આ પ્રમાણસર છે. મેં અત્યારે માપ બતાડવા માટે આટલું લીધું છે, પણ અત્યારે હું ઓછું થોડું ઘી જોશે કારણ કે મેં રવો લીધો છે એટલા માટે. હવે આપણે આપણા આ કાજુ ને બદામ લીધા છે. મેં 1 મુઠ્ઠી કાજુ ને બદામ લીધા છે. એને આ રીતે થોડા શેકી અને ગુલાબી થવા દેવાના છે. આમાં શેકેલા ડ્રાયફ્રૂટ લેવાથી એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે અને કાજુનો કલર તરત જ ચેન્જ થઈ જાય છે. એટલે બદામ પણ સાથે થોડી ફૂટવા લાગશે એટલે આપણે કાઢી લેવાના છે આ ડ્રાયફ્રૂટને. હવે આપણે આપણો જે લોટ છે એ લઈ લેવાનો છે અને ઘી સરસ એકદમ ગરમ છે એટલે લોટ એની અંદર એડ કરતાં જ એકદમ સરસ ફૂલી જશે. અને આ રીતે આને મિક્સ કરતાં સ્લો ગેસ પર શેકી લેવાનું છે. સરસ આનો બદામી કલર આવે ત્યાં સુધી આનો કલર ચેન્જ થઈ જશે ત્યાં સુધી આને સરસ શેકવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ આપણું મિશ્રણ છે એ મસ્ત શેકાઈ ગયું છે. એકદમ લિક્વિડી લાગે છે એટલે આપણું એનું અંદર ઘી પણ ખૂબ જ વધારે છે. અને જો તમને બીજા વસાણાની રેસિપીસ જોવી હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અને આપણે
શેકતા શેકતા એની સાથે જ એની અંદર આપણે ચારોળી લીધી છે. આમાં ચારોળીનો ટેસ્ટ પણ બહુ જ મસ્ત લાગે છે. ચાવવામાં આવશે એટલે સરસ લાગે છે. એને શેકવાની જરૂર નથી. એટલે અત્યારે આ લોટ જે છે હજી ગરમ જ છે, આપણો શેકાઈ ગયો છે. એટલે લાસ્ટમાં એની અંદર ચારોળી લઈ લેવાની છે થોડી વાર, એટલે ઘીમાં સતળાશે. હવે આપણે જે ગોળનું પાણી તૈયાર કર્યું છે એ આની અંદર લેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો છે, અથવા જો ના ફાવે તો બંધ કરી દો તો પણ ચાલે, કે જેથી ગાંઠા ના રહી જાય. અત્યારે એકદમ સ્લો કરી દીધી છે મેં. અને એક વખત આ બધું સરસ ફટાફટ મિક્સ કરી દેવાનું, એટલે આપણા ગાંઠા ના રહીએ. હવે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી, એકદમ ફાસ્ટ નથી રાખવાની, આને કટ થવા દેવાનું છે. તરત જ આ લોટ છે એ બધું પાણી સરસ શોષી લેશે અને મસ્ત એમાંથી ઘી પણ છૂટી જશે. અને આ રીતે સતત હલાવવાનું છે. આ શીરો એટલો ઇઝી છે ને કે જે કુકિંગ શીખતા હોય ને એ લોકો પણ ફટાફટ બનાવી લેશે. અને ટેસ્ટમાં તો એટલો સરસ લાગે છે ને કે મોઢામાં મૂકતા જ એ ઉતરી જશે ગળાથી, ચાવવો પણ નહીં પડે. હવે આપણું જે અડધું ડ્રાયફ્રૂટ છે એ મેં આની અંદર લઈ લીધું છે. અને બાકીનું જે છે એ આપણે થોડું ગાર્નિશિંગ માટે રાખશું. તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટની અંદર જ આપણો જે આ શીરો છે એ બધું જે એણે પાણી શોષી લીધું છે. હવે જમવા બેસવાની વાર હોય તો આને થોડો લિક્વિડી રહેવા દેવાનો છે અને ઢાંકી અને સાઈડ પર મૂકી દેવાનો છે. અને જો અત્યારે જ ખાવો હોય તો આપણે આ રીતે આને કૂક કરી અને ડાયરેક્ટ લઈ લઈએ છીએ. મારે અત્યારે જ જોઈએ છે એટલા માટે હું ઘી છૂટી ગયું ત્યાં સુધી એને મેં રહેવા દીધો છે. હજી આપણું જે થોડું ઘી વધ્યું છે એને સાઈન માટે આપણે હવે અડધી ચમચી જેટલું ઘી એમાં એડ કરીએ છીએ. એનાથી એકદમ સરસ શાઇનિંગવાળો થશે. આની અંદર તમને સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ત્યાર પછી ગુંદ બધું ભાવતું હોય તો તમે એ પણ લઈ શકો છો. એ પણ સરસ લાગશે. કોપરાનું છીણ. અત્યારે હું સિમ્પલ છે ઘઉંના લોટનો શીરો બનતો હોય છે શિયાળામાં દરેક ઘરોમાં, એ આપણે આ રોજ બનાવીને ખવાય એવો સિમ્પલ બનાવ્યો છે. પણ આ સિમ્પલનો જે ટેસ્ટ છે ને એ પણ એટલો જ ટેસ્ટી લાગે છે. જો કોને કોને શીરો બહુ ભાવે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે, એટલો ટેસ્ટી છે આ. અને બાળકોને આપણે બીજું બધું આપવા કરતાં આ આપીએ તો વધારે હેલ્ધી છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.